નમસ્કાર, હું છું આસિફ ખત્રી અને આપ જોઈ રહ્યા છો ફાસ્ટ બોડેલી ન્યૂઝ. મોડાસામાં બે ટ્રક અને કાર વચ્ચે ભીષણ ટક્કરથી ત્રણ વાહન બળીને ખાક. અરવલ્લી જિલ્લાના મોડાસા પાસે આવેલા આલમપુર ગામ પાસે બે ટ્રક અને કાર વચ્ચે ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, જેમાં અંદાજે 6 જેટલા લોકોના મોત થયા છે. હાલમાં 2 મૃતદેહને વાહનમાંથી બહાર કાઢ્યા છે, જ્યારે 2 લોકોને હોસ્પિટલમાં સારવાર માટે એડમિટ કરાયા છે. હાલમાં આગ પર 90% કાબુ મેળવી લેવામાં આવ્યો છે. અકસ્માતને પગલે મોડાસા નડિયાદ હાઈવે બંધ કરી દેવો પડ્યો હતો અને એના કારણે 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. અકસ્માતના પરિણામે ટ્રાફિક શિકાર રોડ પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. બીજી તરફ હવે પરથી વાહન હટાવીને રોડ ખુલ્લો કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મળતી વિગત મુજબ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના આલમપુર ગામ પાસેથી નીકળતા મોડાસા નડિયાદ હાઈવે પર શનિવારે 2 ટ્રક અને કાર વચ્ચે ભીષણ ટક્કર થઈ હતી. એ બાદ કેમિકલ ભરેલા ટેન્કરમાં ભયાનક આગ લાગી ગઈ હતી. હાલમાં 2 જેટલા મૃતદેહને બહાર કાઢ્યા છે. ઘટનાને પગલે તાત્કાલિક ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. હાઈવે પર બનેલી આ ઘટનાને પગલે અધિકારીઓ, મામલતદાર તથા ફાયર ઓફિસ સહિતના અધિકારીઓ ઘટનાસ્થળ પર પહોંચી ગયા હતા. આગમાં 3 વાહનો બળીને ખાક થઈ ગયા હતા. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવીને વાહનમાંથી 1 ભરતું થઈ ગયેલા મૃતદેહને બહાર કાઢ્યો હતો. અકસ્માતની ઘટનામાં આગ બનાવને પગલે હાઈવે પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. આપે ફાસ્ટ બોડેલી ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.